કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ધોરણ 11 માં પાઠ નંબર 16 તપસ્વી સારસ્વત જેના લેખક છે ચંદ્રકાંત શેઠ, આપણે આજે એમની ચર્ચા કરવાની છે. જોઈએ છે પાઠ 16 તપસ્વી સારસ્વત ચંદ્રકાંત શેઠ, જન્મ 3/2/1938. પરિચય જોઈએ છે ચંદ્રકાંતનો. તો ચંદ્રકાંત ત્રિકમલાલ શેઠ ખેડા જિલ્લામાં આવેલા ઠાસરાના વતની છે. તેઓ કવિ, નાટ્યકાર, ચરિત્રકાર, વાર્તાકાર, હાસ્યકાર તેમજ લલિત નિબંધોના સર્જક છે. આ ઉપરાંત તેમણે વિવેચન, અનુવાદ અને સંપાદન વગેરે ક્ષેત્રોમાં પણ નોંધપાત્ર પ્રદાન કરેલું છે. ગુજરાતીના અધ્યાપક તરીકે નિવૃત્ત થયા પછી તેઓ હાલ ગુજરાત વિશ્વકોશ શ્રેણીના સંપાદન કાર્ય સાથે જોડાયેલા છે. પવન રૂપેરી ઉઘડતી દિવાલો, પડઘાને પેલે પાર, ગગન ખોલતી બારી, શગે એક ઝળહળીએ, જળ, વાદળને વીજ, ગગનધરા પર તડકા નીચે જેવા તેમના અનેક કાવ્ય સંગ્રહો છે. ચાંદલિયાની ગાડી, હું તો ચાલુ મારી જેમ અને ઘોડે ચડીને આવું છું એ એમના બાળ કાવ્યોના સંગ્રહો છે. નંદ સામવેદી લલિત નિબંધોનો સંગ્રહ તેમજ ધૂળમાની પગલીઓ શૈશવના સ્મરણોની રોચક કથા છે. તેમને ગુજરાતી સાહિત્ય સભા તરફથી રણજીતરામ સુવર્ણચંદ્રક તથા દિલ્હી સાહિત્ય અકાદમીનો એવોર્ડ પણ એમને પ્રાપ્ત થયો છે. પ્રસિદ્ધ વિદ્વાન શ્રી કેકા શાસ્ત્રી કે કેશવલાલ કાશીરામ શાસ્ત્રી વિશે ચંદ્રકાંત શેઠે સઘન વ્યક્તિચિત્ર આલેખ્યું છે. શાસ્ત્રીજીનું જીવન કવન સમગ્ર રીતે અહીં આલેખાયેલું છે. એમની આંતરબાહ્ય છબી આ વ્યક્તિચિત્રમાં સુપેરે સારી રીતે ઝીલાઈ છે. જો ચંદ્રકાંત શેઠે કેકા શાસ્ત્રી કેશવરામ કાશીરામ શાસ્ત્રી વિશે જે એમના જીવન વિશે લખેલું છે, આજે આપણે એનો પરિચય મેળવીએ છીએ. અને અહીંયા ઘડી કેકા શાસ્ત્રીનું પૂરેપૂરું જીવન કવન કયા પાઠની અંદર વર્ણન કરવામાં આવેલું છે. જોઈએ સૌથી પહેલા કે કેકા શાસ્ત્રીનું વ્યક્તિત્વ, એમનો દેખાવ. બેઠી દડીનું હલકું પાતળું હાડ, ગૌવર્ણો વાન, ચપળ આંખો, અણિયાળું નાક અને ભાડ પ્રદેશમાં સદાય ચમકતું ચીપિયા જેવું કુમકુમ વર્ણ તિલક, કપાળમાં તિલક કરતા હતા. કસવાળી વૈષ્ણવી બંડી, ઢીંચણથી નીચે થોડીક નીચી ધોતી, માથે જરા ત્રાંસી મૂકેલી કેસરી ટોપી, ક્યારેક ગળે વીંટળાયેલો કેસરી ઉપરણાનો ખેસ અને પગમાં રબરની સ્લીપર કે ચંપલ પહેરીને એક વૃદ્ધ કાયા, એક વૃદ્ધ શરીર, હાથમાં લાકડી લઈને અમદાવાદની સડક પર પૃષ્ટિ સંપ્રદાયની હવેલી તરફ દેવ દર્શન કે કીર્તન માટે ઉતાવળી ચાલે ધસતી જતી જોઈને તમે ખુશીથી ધારણા કરી શકો કે કેકા શાસ્ત્રી હશે. હવે તો શાસ્ત્રીજીનું આવું દર્શન આપણા માટે સ્મરણનો વિષય બની રહ્યો છે. જો શું કહે છે, બેઠી દડીનું છે શરીર, પાતળું હાડ છે, સિંગલ બોડી છે, ગૌવર્ણો બહુ કાળા નહીં અને બહુ ધોળા પણ નહીં, એવું ગૌવર્ણો વાન એટલે એમની ચામડી, એનું રૂપ, ચપળ આંખો, અણિયાળું નાક છે, ભાલ પ્રદેશમાં કપાળનું વર્ણન કર્યું છે કે ભાલ પ્રદેશમાં સદાય ચમકતું ચીપિયા જેવું કુમકુમ વર્ણનું તિલક, કસવાળી કસ એટલે કે દોરી બંધાય તેવી વૈષ્ણવ બંડી, ઢીંચણથી થોડીક નીચી ધોતી, માથે ત્રાંસી મૂકેલી કેસરી ટોપી, ક્યારેક ગળે વીંટળાયેલો કેસરી ઉપરણાનો ખેસ અને પગમાં રબરની સ્લીપર કે ચંપલ પહેરેલી એક વૃદ્ધ કાયા, હાથમાં લાકડી લઈને અમદાવાદની સડક પર પૃષ્ટિ સંપ્રદાયની હવેલી તરફ દેવ દર્શન કે કીર્તન માટે ઉતાવળી ચાલે ધસતી જતી જોઈને તમે ખુશીથી ધારણ કરી શકો કે કેકા શાસ્ત્રી હશે.
હવે તો શાસ્ત્રીજીનું આવું દર્શન આપણા માટે સ્મરણનો વિષય બની રહ્યું છે. આપણા આરૂઢ વિદ્વાન કેશવરામ શાસ્ત્રીને સાહિત્ય જગત કેકા શાસ્ત્રીના ટૂંકા નામથી ઓળખાવે છે. એવો એક માર્ક્સનો પ્રશ્ન પૂછાય કે કેશવરામ શાસ્ત્રીને બીજા કયા ટૂંકા નામથી ઓળખવામાં આવે છે, તો કેકા શાસ્ત્રી તરીકે ઓળખવામાં આવે છે. પિતા કાશીરામ શાસ્ત્રી અને માતા દેવકીબહેન પૂરેપૂરા વૈષ્ણવ ધર્મી. તમને એક માર્ક્સનો પ્રશ્ન એમ પૂછાય કે કેકા શાસ્ત્રીના પિતાનું નામ શું છે, તો કાશીરામ અને માતાનું નામ દેવકીબહેન. શાસ્ત્રીજીનું જન્મ સ્થળ અને વતન માંગરોળ, જે જિલ્લો જૂનાગઢમાં છે. જન્મ 28મી જુલાઈ 1905 ના રોજ બરડાઈ બ્રાહ્મણ પરિવારમાં. પિતાજી મોટા વિદ્વાન, માતા ધાર્મિક વૃત્તિના ગૃહિણી. વેદ શાસ્ત્રોનું અધ્યયન અને અધ્યાપન વારસામાં મળેલું. શાસ્ત્રીજીને ગળથુથીમાં જ શાસ્ત્ર પ્રેમ અને સંપ્રદાય પ્રેમ મળ્યા. પ્રાથમિક માધ્યમિક શિક્ષણ માંગરોળમાં લીધું. શ્રી માંગરોળ વૈષ્ણવ સુબોધિની પાઠશાળામાં 11 વર્ષથી તેમણે સંસ્કૃત વ્યાકરણ, સંસ્કૃત મહાકાવ્ય, ભાગવત આદિ પુરાણો તથા ષોડશ ગ્રંથોનો તલસ્પર્શી અભ્યાસ આરંભ્યો, એટલે કે શરૂઆત કર્યો. તમને એવો પ્રશ્ન પૂછાય કે શ્રી કેકા શાસ્ત્રી 11મા વર્ષે કયા કયા વિષયો સાથે કે અભ્યાસની શરૂઆત કરી, તો સંસ્કૃત વ્યાકરણ, સંસ્કૃત મહાકાવ્યો, ભાગવત આદિ પુરાણો તથા ષોડશ ગ્રંથોનો તલસ્પર્શી અભ્યાસ આરંભ્યો. યુવા અવસ્થામાં પ્રવેશતા જ શાસ્ત્રીજીમાં પૃષ્ટિ ભક્તિ અને જ્ઞાન પૃષ્ટિ સુદ્રઢ થઈ ચૂક્યા હતા, મજબૂત થઈ ચૂક્યા હતા. અને ઈસવીસન 1936 થી 39 ના ગાળામાં બેંગાલ સંસ્કૃત એસોસિએશનની 4 અને બૌદ્ધ પાલીની 2 પરીક્ષાઓ તેમને ઉત્તીર્ણ થઈ ચૂક્યા હતા. આપણે આટલા સુધી કે કેકા શાસ્ત્રીનો પરિચય કે જોઈએ છીએ, પછી આપણે આગળ ચર્ચા કરીશું. અસ્તુ.